मृता। दाहोद अमदावाद हाईवे पर एसटी बस पर पत्थरमारो, मोड़ी रात्रे काली तड़ाव गाम पास बनी हती घटना। गोंडल झालोदनी एसटी बस पर पत्थरमारो थयो हतो। घटना में एसटी बस ना कांच तूट्या, जानहानिना कोई समाचार नहीं। घटना बाद बस ने तात्कालिक दाहोद पुलिस स्टेशन लई जवामां आवी हती। दाहोद अमदावाद हाईवे पर एसटी बस पर पत्थरमारो करवामां आव्यो, मोड़ी रात्रे काली तड़ाव गाम पास आ बनाव बन्यो हतो। गोंडल झालोदनी एसटी बस पर पत्थरमारो करवामां आव्यो छे। घटना में एसटी बस ना कांच तूट्या हता। समग्र घटना में कोई जानहानि समाचार नहीं मळ्या। घटना बाद बस ने तात्कालिक दाहोद पुलिस स्टेशन लई जवाई हती। भूज जॉइंट इंटरोगेशन सेंटर में केदीओनो होबाळो, जीआईसी में त्रण पाकिस्तानी केदीओनो हंगामो। केदीओए माटला फोड़ी खुद ने इजा पहोंचाड़ी। भूज पोलीसे फरज में रुकावटनी फरियाद नोंधी। भूज जॉइंट इंटरोगेशन सेंटर में केदीओनो हंगामो, जीआईसी में त्रण पाकिस्तानी केदीओए हंगामो कर्यो। केदीओए माटला फोड़ी और खुद ने इजा पहोंचाड़ी, जारे भूज पोलीसे फरज में रुकावटनी फरियाद नोंधी। हवे वात ओमिक्रोन नी आफतनी। जामनगर में ओमिक्रोन त्रण केस नोंधाता तकेदारी वधाराई। ओमिक्रोन दर्दियों हाल डेंटल कैम्पस में सारवार हेठ। दर्दियों घर और पासेना कंटेनमेंट जोन की मुदत वधारवामां आवी। शहर में ओमिक्रोन उपरांत कोरोना केस में नोंधायो छे वधारो। गईकाले ओमिक्रोन दर्दी बे सगा पण ओमिक्रोन पॉजिटिव आव्या। अगाउ जिम्बाब्वे थी आवेला दर्दी ने थयो हतो ओमिक्रोन। गुजरात में ओमिक्रॉन की एंट्री है तो जामनगर थी थी है। त्रण पॉजिटिव केस नोधाई चूक्या है। जे प्रकारे बात करवामां आवे 72 वर्षीय वृद्ध के जे जिम्बाब्वे थी जामनगर आया था, तेमनो रिपोर्ट पॉजिटिव आव्यो हतो। ओमिक्रॉन पॉजिटिव रिपोर्ट आव्याना दर्दीना जे सगा छे ए पण संक्रमित थया हता अने तेमने पण अहीं ओमिक्रॉनना शंकास्पद दर्दी तरीके दाखल करवामां आव्या हता। एनो रिपोर्ट पण पॉजिटिव आवता जामनगरना डेन्टल जे कैम्पस छे तेमां आवेला कोविड केर सेंटरमां हाल तनयने सारवार आपवामां आवी रही छे। हाल त्रणेय जे ओमिक्रॉन पॉजिटिव दर्दीओ छे तेमनी हालत स्टेबल गणवाई रही छे, परंतु जे प्रकारे गुजरात में ओमिक्रॉन वेरियंटना जे केस आवी रह्या छे, चिंताजनक रीते जे केस आवी रह्या छे, त्यारे सौथी पहेला जे जामनगर में एंट्री थई हती त्यारे अहीं त्रण केस नोंधाई चूक्या छे अने तंत्र पण साबदू छे। किंજલ કારસરિયા, ન્યૂઝ 18 ગુજરાતી, જામનગર। अमदावाद में लंडन थी आवेलो प्रवासी कोरोना संक्रमित। प्रवासी नो आरटीपीसीआर टेस्ट रिपोर्ट पॉजिटिव आव्यो छे। लंडन थी आवेली फ्लाइट ना तमाम प्रवासीओना करवामां आव्या हता टेस्ट। प्रवासीओना रिपोर्ट पॉजिटिव आव्यो छे। हाल में दर्दीना सैम्पल जीनोम सिक्वन्सिंग माटे मोकलवामां आव्या। हाई रिस्क वाला देशों थी आवनाराओना फरजियात आरटीपीसीआर टेस्ट करवामां आव्या छे। હવે વાત કરીએ ગ્રામ પંચાયતની ચૂંટણીની। ખેડા જિલ્લાની નડિયાદ તાલુકાના ડભાણ ગ્રામ પંચાયતની પહેલી વખત સમરસ જાહેર થઈ। 70 વર્ષમાં પહેલી વખત આ ગ્રામ પંચાયત સમરસ થઈ છે। ડભાણ ગામમાં 12 વોર્ડ અને 6300 મતદારો છે, જેમાં સરપંચ સહિત તમામ સભ્યો સમરસ ગ્રામ પંચાયતમાં પસંદ પામ્યા છે। આપણા ગામમાં વિકાસ કરવા માટે બધાની સંમતિ લઈ આપણે ઇલેક્શન નહીં સિલેક્શન કરીએ અને આપણી ગ્રામ પંચાયતને એક સરસ ગ્રામ પંચાયત બનાવીને આપણા ગામને આગળ વધારીએ। ગામમાં 6300 મતદારો છે, 6300 મતદારો 12 વોર્ડ છે, બારે 12 વોર્ડ સમરસ કર્યા છે, દરેક જ્ઞાતિને અંદરે ભેગા કરી અને ભેગા કરેલા છે। સરપંચ તરીકે મને જવાબદારી સોંપી છે। ગ્રામ પંચાયતનું સમરસતા અને ગામની એકતાને સન્માન અને માન ને સન્માન વડીલોને આપું છું કે ડભાણ ગામ 12 વોર્ડનું બનેલું છે અને 12 ગામની અંદર 12 વોર્ડની અંદર તમામે તમામ સભ્યોને સમાવિષ્ટ કર્યા છે। ગ્રામ પંચાયતની ચૂંટણીના પડઘમ વાગી ગયા છે ત્યારે આણંદ તાલુકાનું વિકસિત ગામ સંદેસર ગામમાં સ્થાનિક રાજકારણ ગરમાયું છે। સંદેસરના ગત ટર્મમાં મહિલા સરપંચ પર ગામ લોકોએ આર્થિક ગોટાળાનો ગંભીર આક્ષેપ કર્યો હતો, જ્યારે સંદેસર ગામ લોકોના મતે સરપંચ પ્રામાણિક અને ગામના દરેક લોકોને સાથે લઈને વિકાસના કાર્યો કરે તેવો હોવો જોઈએ, ત્યારે આ વખતે મહિલા સરપંચના પતિએ જંપલાવી છે।
ગામ લોકોના ગઠબંધનના સરપંચ પર આક્ષેપ છે કે સરપંચની ચૂંટણીમાં આ પરિવાર બીજા કોઈને તક નથી આપતો, પરિવારવાદ પણ ચલાવે છે, જ્યારે ગામની ગટર યોજના, રસ્તાઓના કામ તે ઉપરાંત આર્થિક ભ્રષ્ટાચાર પણ થયા છે। गाम में कोई विकासना कार्य थे ऊपर भ्रष्टाचार थे जे अमार गाम में राजीव गांधी हॉल तमने देखाय पाचड़ ये दस वर्ष थी खोखू बनाई मूकी राख्यो है यू कोई उकेल नहीं पैसा चाव थी गया है बधा जे रस्ता बनेला है पर फरी रोड चोपड़ी ने ए पैसा चाव थी गया है अमुक जगह रस्ता पर पास बनया नहीं। अमरा गामनी अंदर छेल्ला दस वर्ष थी सरपंच तरीके ये पति और पत्नी ज आया है कोई योग्य कामगिरी करवामां आवती नथी, अमुक कामों करे छे ने अमुक कामों में मोटा पाये भ्रष्टाचारो पण थई रह्या छे। हालनी पोजिशन में भी के तालुका पंचायत में 1,68,000 राजीव गांधी हॉलना जमा पड़ेला छे, अमे उठाया ज नहीं पैसा अने ए पैसा जेटला अमे लीधा छे अमे तो लीधा ज नहीं, डायरेक्ट कॉन्ट्राक्टरे एमना खाता में पैसा मळे छे, जे मजूरो काम करे मजूरना खाता में जमा थाय छे, ना तो ग्राम पंचायतना खाता में के ना तो सरपंचना खाता में जमा थता नथी। टूंक में आक्षेपो बधा खोटा छे अने आ खोटी रीतनी ए छे अने अमने फसावानी वात करे छे। પારસીઓનું કાશી ગણાતું વલસાડ જિલ્લાનું ઉદવાડા ગામ સૌ પ્રથમ વખત સમરસ થયું। ધર્મનગરીના તમામ સમાજના લોકોએ સાથે મળીને ગામને સમરસ કરવાનો નિર્ણય કર્યો છે। ઉદવાડા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ધર્મેન્દ્રભાઈ પટેલની ગામ લોકોએ પસંદગી કરી છે। ઉદવાડા ગામના પારસીઓ મુંબઈ, અમદાવાદથી લઈ અને સમગ્ર રાજ્ય અને દેશ દુનિયાના ધંધા રોજગાર માટે વધુ સુખી સંપન્ન થયા છે। ઉદવાડા ગામ 7,000ની વસ્તી ધરાવે છે, જેમાં 5,000થી વધારે મતદારો છે। હાલ તેમાંથી માત્ર 50-60 જ મતદારો પારસી સમાજના છે। તેમ છતાં ગામ લોકોએ આ વખતે સામૂહિક રીતે પારસી સમાજના સભ્યોનો સમાવેશ કરાયો છે, ત્યારે ઉદવાડાએ માઇનોરિટી સમાજને સમકક્ષ રાખીને ગ્રામ પંચાયતના મહત્વનો હોદ્દા ઉપર બેસાડી દેશમાં એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે। ગામની અંદર છે ને કે સમરસ થયેલું છે, તો આ ગામ સમરસ થવાનું કારણ છે કે ગામના બધા ગામજનોએ બધાએ એકતા આવે એ માટે સમરસ કરેલું છે અને આ ગામની અંદર સમરસ થયા પછી કે ગ્રાન્ટ વધશે અને ગ્રાન્ટ આવશે અને વિકાસના કામો થશે। વડા દસ્તુરજી સાહેબની દુઆથી, પાક ઈરાન શાહની દુઆથી જે આ સમરસ થયું છે જેમાં ગામજનોનો બી બહુ મોટો ભાગ છે ને એક પારસી પ્રતિનિધિને પહેલી વખત ઘણા વર્ષ પછી જે પંચાયતમાં ભાગ લેવાનો મોકો મળ્યો છે એ ભાગ લેવાથી અમે એમ વિચારીએ છીએ કે પારસીઓના ઘણા ફંડ આગળ બી આવેલા હજુ બી આવશે અને જેનાથી ગામનું બહુ સારી રીતે ડેવલપમેન્ટ થશે। ગામ સમરસ થયું છે એટલે અમે મિનિસ્ટ્રીમાં કે જે મોટા મોટામાં ઇન્ડસ્ટ્રીઓ છે એમને રજૂઆત કરીશું કે ઉદવાડા ગામ એક સમરસ થયું છે તો વધુમાં વધુ પૈસા ઉદવાડાને ડેવલપ મોડર્ન ગામ બનાવવા માટે ચોક્કસ અમે પ્રયત્ન કરીશું। એમાં પારસી સમાજના અમારા જે દસ્તુરજી છે એમણે પણ કીધું છે કે અમારું એક પ્રતિનિધિત્વ હોય એના લીધે જ સરોજ ઈરાનીને એક ગ્રામ પંચાયતના સભ્ય તરીકે ચૂંટાયા છે। અમદાવાદના ધોળકા તાલુકાની 62 ગ્રામ પંચાયત પૈકી 7 ગ્રામ પંચાયત સમરસ થઈ છે। રાયપુર, ઈગોલી, ભોળાદ, ગાડેસર, નાની બોરુ, ગીરદ, આનંદપુરા ગ્રામ પંચાયત બિનહરીફ થઈ છે। જેમાં વાત કરીએ ધોળકાના રાયપુરા ગામની તો આ ગામ 2,500ની વસ્તી ધરાવે છે। આ ગામ સમરસ થઈને ગ્રામ્ય વિસ્તારમાં મહિલા સશક્તિકરણને વેગ આપવા મહિલા સરપંચને બિનહરીફ કરવામાં આવ્યા છે। આ સાથે જ ગ્રામ પંચાયતના બાકીના સભ્યો પણ મહિલા જ ચૂંટવામાં આવ્યા છે। આમ રાયપુર ગામની સત્તા મહિલાઓના હાથમાં છે, ત્યારે ગામ લોકોએ પણ આશા રાખી છે કે મહિલાઓ ગામનો વિકાસ પૂરજોશમાં કરશે। રાયપુર ગામ બીજી વખત સમરસ થયું છે। અમે અમારા ગામના ભાઈઓ દરેક સમાજના સાથે રાખી અને અમારી પંચાયત સમરસ કરવા અમે કરેલી છે અને ભવિષ્યમાં પણ કરીશું અને અમારા સરપંચ તથા દરેક પોટલ બોડી અમે મહિલાને રાખેલી છે। સશક્તિકરણ કરવાના એક ઉદાહરણ રૂપે અમારું ગામ અત્યારે હાલમાં રાયપુર ગણા છે। આ વર્ષે મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન મળે એટલા માટે અમારી ગ્રામ પંચાયતની અંદર ગામના સૌ વડીલો, આગેવાનો અને તમામ સમાજના ભાઈઓના સહકારથી અમારા ગામની ગ્રામ પંચાયતને સરપંચ અને તમામ સદસ્યો મહિલાની વરણી કરવામાં આવી છે। અમારું ગામ રાયપુર સમરક્ષ બનેલ છે તો ગામની અંદર મહિલા સભ્ય તમામ બનેલ છે તો મહિલાઓ સાથે રહી અને ભાઈઓ અને બહેનો સાથે મળી અને જાગૃત થશું અને ગામ વિકાસના જે કંઈ પણ કામ કરવાના આવશે અમે સાથ સહકાર આપી અને કામ કરીશું સશક્ત। અમારું ગામ રાયપુર છે, તાલુકો ધોળકા છે। તમારા ગામમાં સરપંચ તરીકે તમને ચૂંટ્યા છે તો તમને ગામે નક્કી કરીને ચૂંટ્યા છે, સમરસ કર્યા છે અને તમારા સભ્યો છે, મહિલાઓ છે બધા કે જેન્ટ્સ છે સમરસ કરીને ચૂંટ્યા છે અને મહિલા મંડળ બધું
સાથે ગામનો વિકાસ ગોખુડી ગામ બનાવશું। તે ડિસેમ્બરે વારાણસીમાં યોજાનાર દિવ્ય કાશી ભવ્ય કાશી કાર્યક્રમને લઈને ભવ્ય તૈયારીઓ થઈ રહી છે। વિવિધ રાજ્યોના મુખ્યમંત્રીઓ સમારોહ માટે વારાણસી પહોંચવાના છે, ત્યારે ગુજરાતમાં પણ વિવિધ જગ્યા ઉપર કાર્યક્રમ બતાવવામાં આવશે। રાજ્યમાં 579 મંડળો અને શિવાલય કાર્યક્રમ નિહાળ શકે તેવું આયોજન કરવામાં આવ્યું છે। રાજ્યમાંથી અલગ અલગ 48 સંતો પણ દિવ્ય કાશી ભવ્ય કાશી કાર્યક્રમમાં જોડાશે। અહીંયાથી સાધુ સંતો અને ગણમાન્ય લોકો પણ કેટલાક ઉપસ્થિત રહેવાના છે ત્યાં કાર્યક્રમમાં, અને અમારા દરેક જિલ્લા કેન્દ્ર પર કાર્યક્રમ થવાનો છે, અને પ્રદેશમાંથી કોઈ એક વ્યક્તિ જિલ્લાના કેન્દ્ર પર રહેશે। અમારા માનની ધારાસભ્યો ચૂંટાયેલા લોકો એ દરેક મંડળ એટલે અમારા તાલુકાના કેન્દ્રો પર રહેશે, એવી રીતે તાલુકાના લોકો પણ અમારા દરેક ગામોમાં જલાભિષેક થશે। એ રીતે કાશી વિશ્વનાથ મંદિરને પણ નાની ગલીમાંથી જવું ખૂબ ગંદકી હતી, આ બધામાંથી બહાર નીકળીને આજે જ્યારે આપણે ત્યાં જઈએ છીએ તો મન પ્રફુલ્લિત થઈ જાય છે। હમણાં 3 દિવસ પહેલાં જ કાશી જઈ આવ્યો અને એનું બધું જ કામ અમે નજરોનજર ધીમે ધીમે આકાર લેતા જોયું છે। મને લાગે છે કે શબ્દોમાં વર્ણન ન કરી શકાય એટલું ભવ્ય કામ એ મંદિર માટે થયું છે। મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ 13-15 ડિસેમ્બર સુધી કાશીના પ્રવાસે જઈ રહ્યા છે, જ્યાં તેઓ પ્રધાનમંત્રી અને ભાજપ શાસિત અન્ય રાજ્યોના મુખ્યમંત્રીઓ સાથે દિવ્ય કાશી ભવ્ય કાશી કાર્યક્રમમાં ભાગ લેશે। વાયબ્રન્ટ સમિટ માટે દેશ વિદેશમાં રોડ શોની કવાયત બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ 3 દિવસના ઉત્તર પ્રદેશના પ્રવાસે જઈ રહ્યા છે। ત્યાં તેઓ 13-15 ડિસેમ્બર સુધી વારાણસીમાં યોજાનારા દિવ્ય કાશી ભવ્ય કાશી કાર્યક્રમમાં ભાગ લેશે। પ્રધાનમંત્રી મોદીની હાજરીમાં યોજાનારા ભવ્ય કાર્યક્રમમાં તમામ ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓ પણ પહોંચશે। 13 ડિસેમ્બરે પ્રધાનમંત્રી કાશી વિશ્વનાથ ધામ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરશે। આ પ્રોજેક્ટ હેઠળ કાશી વિશ્વનાથ મંદિરનું નવીનીકરણ કરવામાં આવ્યું છે। આખું જે મંદિર છે એ પુનર્નિર્માણ પામ્યું છે, ત્યાં ગલી ગૂંચી હતી એ દૂર કરીને ખુલ્લા રસ્તા કરી દીધા છે, ત્યાં ગંદકી હતી એ પણ દૂર થઈ ગઈ, એટલે કાશી ફરી એકવાર એની ભવ્યતા પ્રાપ્ત કરી રહ્યું છે। અને આ ભવ્યતા આખો દેશ નિહાળે, ગુજરાત નિહાળે એ માટેના કાર્યક્રમોનું પણ આયોજન થયું છે। મંદિરના લોકાર્પણના કાર્યક્રમમાં સ્થાનિકો અને સાધુ સંતો પણ ઉપસ્થિત રહેશે। આ કાર્યક્રમનું સમગ્ર વારાણસીમાં LED સ્ક્રીન પર પ્રસારણ કરવામાં આવશે। ગુજરાતમાં પણ સોમનાથ સહિતના શિવાલયોમાં આ દરમિયાન કાર્યક્રમો યોજાશે। સોમનાથ મંદિરથી લઈને ગામડાની અંદર શિવાલયો છે, તાલુકા સેન્ટર ઉપર શિવાલયો છે અથવા અન્ય મંદિરો છે, ત્યાં જલાભિષેકના કાર્યક્રમો થશે, આરતી થશે, લોકો પ્રસાદ પણ ત્યાં ગ્રહણ કરશે, ભજન ધૂન પણ ગાશે, ભગવાન શિવની આરાધના પણ કરશે। કાર્યક્રમ બાદ પ્રધાનમંત્રી ભાજપ અધ્યક્ષ JP નડ્ડા તેમજ તમામ મુખ્યમંત્રીઓ સાથે બેઠક કરશે। વારાણસીમાં યોજાનારી ગંગા આરતીમાં તમામ મુખ્યમંત્રીઓ પરિવાર સાથે ભાગ લેશે, સારનાથની મુલાકાત લેશે તેમજ વારાણસીમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાય મેમોરિયલ પર શ્રદ્ધાંજલિ આપશે। કાર્યક્રમના અંતિમ દિવસે અયોધ્યામાં રામ મંદિરમાં મુખ્યમંત્રીઓ દર્શન કરશે। ભાજપના આ કાર્યક્રમને ઉત્તર પ્રદેશની ચૂંટણીની જાહેરાત પહેલા ભાજપના શક્તિ પ્રદર્શન તરીકે જોવામાં આવી રહી છે। મયુર માકડિયા, News 18 ગુજરાતી, અમદાવાદ। અમદાવાદમાં મોબાઈલ શોપમાં ચોરીની ઘટના, CCTVમાં કેદ થઈ મોબાઈલ શોપમાં આઈફોનની ચોરી કરવામાં આવી। ગ્રાહકના સ્વાંગમાં યુવક દુકાનમાં પ્રવેશ્યો હતો, દુકાનદારની નજર ચૂકવી અને મોબાઈલની ચોરી કરી। ઘટના અંગે ગુજરાત યુનિવર્સિટી પોલીસે ફરિયાદ નોંધી। અમદાવાદમાં મોબાઈલ શોપમાં ચોરી કરવામાં આવી છે, ગ્રાહકના સ્વાંગમાં આવી અને ચોરે આઈફોનની ચોરી કરી હતી, જ્યારે આ સમગ્ર ઘટના CCTVમાં કેદ થઈ છે। ગુજરાત યુનિવર્સિટી પોલીસે સમગ્ર તપાસ હાલ અત્યારે શરૂ કરી છે। તો ગ્રાહકના સ્વાંગમાં આવેલા યુવકે ચોરીને અંજામ આપ્યો છે। માલિકની નજર ચૂક થતાં આઈફોનની ચોરી કરી યુવક ફરાર થયો હતો, જ્યારે આ સમગ્ર ઘટના CCTVમાં કેદ થઈ છે। તો ગ્રાહકના સ્વાંગમાં યુવકે દુકાનમાં પ્રવેશ કરી અને ચોરીને અંજામ આપ્યો હતો। સમાચારમાં આ સમય થયો છે વિરામનો। વેલકમ બેક। આગળ વાત કરીએ ગીર સોમનાથની। ગીર સોમનાથમાં આખલાના હુમલાથી વૃદ્ધાનું મૃત્યુ, ઉનાના પાલરી ગામમાં બન્યો આ બનાવ। રખડતા ઢોરે વૃદ્ધાના પેટમાં શિંગડા ભરાવી તેને મોતને ઘાટ ઉતારી આખલાના હુમલાથી વૃદ્ધાનું સ્થળ પર જ થયું છે મૃત્યુ। ઘટના બાદ સ્થાનિકોએ આખલાને હટાવવા જહેમત ઉઠાવી હતી, આખલાને ટ્રેક્ટરથી બાંધી અને સ્થળ પરથી હટાવવામાં આવ્યો। રખડતા ઢોરના ત્રાસથી સ્થાનિકોમાં ભારે રોષ।
સંવાદદાતા દિનેશ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. જી દિનેશ, વૃદ્ધાના મૃત્યુને લઈને શું વધારે અપડેટ? બિલકુલ, ખાસ કરીને જે કહી શકાય કે ઉનાનું જે પાલડી ગામ છે ત્યાં કુટિયાએ વૃદ્ધા ઉપર હુમલો કર્યો હતો અને એક પછી એક અનેક જે પોતાના શિંગડાઓ વડે ઘા કરી અને વૃદ્ધ છે તેમને મોતને કાઢી ઉતાર્યો છે. પરંતુ જોવા જઈએ તો શહેરી કક્ષા હોય કે ગ્રામ્ય કક્ષા હોય, તમામ જગ્યાએ હાલ મોટાભાગે જોઈએ તો રખડતા સાંડ છે, રખડતા પશુઓ છે, તેમનો આતંક વધતો જાય છે, લોકો ઉપર હુમલા થઈ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક આ જે ઘટનાઓ બની રહી છે તેમને લઈને પણ લોકો જવાબદાર હોય તેવું પણ લાગી રહ્યું છે. સાથે સાથે જે કોઈ તંત્ર હોય છે તેમને પણ જવાબદારી બનતી હોય છે કે આ જે કુટિયા અથવા તો રખડતા પશુઓ હોય છે તેમને ત્યાંથી હટાવવા. પરંતુ ગઈકાલની જે આ ઘટના છે તેમાં વૃદ્ધને શિંગડાઓ વડે હુમલો કરવામાં આવ્યો અને ત્યારબાદ પણ જે પ્રમાણે કહી શકાય કે આ જે સાંડ છે તે આ વૃદ્ધને હુમલો કરવા ત્યાંથી ખસતો નહોતો અને ત્યારબાદ ગામ લોકોને એકત્રિત થઈ અને ટ્રેક્ટરની મદદ વડે આ સાંડ છે તેમને હટાવવામાં આવ્યો હતો. હજી તો વૃદ્ધાના મૃત્યુને લઈને તંત્રએ કોઈ વળતર જવાબ આપ્યો છે ખરી? બિલકુલ, હાલ જે પ્રમાણે માહિતી પ્રાપ્ત થઈ રહી છે તે મુજબ હાલ આ પ્રકારની કોઈ વૃદ્ધાને લઈને તંત્રએ કોઈ કાર્યવાહી કરી નથી. પરંતુ આ જે ગ્રામ્ય કક્ષાની ઘટના છે અને ગ્રામ પંચાયત દ્વારા જે કંઈ પણ કરવું ઘટતું હોય છે તે તમામ પગલાઓ છે તે હાલ ગ્રામ પંચાયત લઈ રહી છે. ઓકે જી, સમગ્ર માહિતી બદલ આભાર. રસ્તા પર રખડતી આ રંજાડ જાણે કે ખુદ યમદૂત બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે. જો કે તમે તમારા શહેર કે ગામમાં ક્યાંયથી પણ નીકળતા હોવ તો ક્યારે અને કઈ દિશામાં આવા યમદૂત આવીને તમને ભટકાઈ જાય તેનું કંઈ નક્કી જ નથી. રાજ્યના મહાનગરો તો ઠીક, નાના નાના શહેરોમાં પણ રખડતા ઢોરનો ત્રાસ વધી રહ્યો છે અને તંત્ર માત્ર કાગળ પર કામગીરી દેખાડીને સંતોષ માની લે છે. આ ત્રણ ઘટના તેનું જીવતું જાગતું ઉદાહરણ છે. ગીર સોમનાથના ઉનાના પાલડી ગામે આખલાએ તો એવો આતંક મચાવ્યો કે વૃદ્ધાને પોતાનો જીવ ખોવાનો વારો આવ્યો. આખલાએ શિંગડા મારી મારી અને વૃદ્ધાને મોતને ઘાટ ઉતારી દીધી. તો આ તરફ જૂનાગઢમાં પણ રખડતા ઢોરે મહિલા પર કરેલા હુમલાના સમગ્ર સીસીટીવી સામે આવ્યા છે. જ્યારે થોડા દિવસ પહેલા જ ભાવનગરમાં પણ પશુએ વૃદ્ધા ઉપર કરેલા હુમલાની ઘટના પણ સીસીટીવીમાં કેદ થઈ છે. રખડતા ઢોરનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. ગીર સોમનાથ, જૂનાગઢ અને ભાવનગરમાં પણ ત્રણ દ્રશ્યો આપ જોઈ શકો છો કે રખડતા ઢોરને લઈને લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. પાંડેસરામાં 10 વર્ષની બાળકી ઉપર દુષ્કર્મ અને હત્યા કેસમાં સ્ટેશન કોર્ટે આરોપી દિનેશને દોષી જાહેર કર્યો છે. 16 ડિસેમ્બરે કોર્ટ સજા સંભળાવશે. ભોળા ચહેરા પાછળ છુપાયેલો છે હવસનો પૂજારી. અનારા ધામે 10 વર્ષની બાળકીને બનાવી છે શિકાર. પોલીસની કસ્ટડીમાં ઉભેલો આ આરોપી છે દિનેશ બેસાણે. ડિસેમ્બર 2020માં 10 વર્ષની બાળકીને વડાપાઉં ખવડાવવાની લાલચ આપી ઉધના બીઆરસી કમ્પાઉન્ડની ઝાડીઓમાં લઈ જઈ દુષ્કર્મ આચરી હત્યા કરવામાં આવી હતી. આ કેસમાં નરાધામ દિનેશ બેસાણને સેશન કોર્ટે દોષિત જાહેર કર્યો છે. આગામી 16 ડિસેમ્બરના રોજ સજા સંભળાવવામાં આવશે. 45 જેટલા સાહેદો નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા. જે ભોગ બનનાર બાળકી છે તેની ડેડ બોડી ઉપર લગભગ 47-48 જેટલી ઈજાઓ હતી. એના પ્રાઇવેટ પાર્ટ ઉપર પણ ઈજાઓ હતી. આ તમામ પુરાવા ઉપરાંત સીસી કેમેરાના પુરાવા નામદાર કોર્ટે માન્યા છે અને આજરોજ આરોપી દિનેશ દશરથ બેસાણેને ઇન્ડિયન પિનલ કોડની કલમ 302, 376A, 363, 366 તેમજ પોક્સો એક્ટની અલગ અલગ કલમ હેઠળ આરોપીને કસૂરવાર ઠેરવો છે. નેટવર્ક 18 અને ફેડરલ બેંકની મુહિમ સંજીવની અ શોર્ટ ઓફ લાઈફ કોવિડ-19 બચાવ માટે ટીકાકરણને લઈને જાગૃતિ ફેલાવવાનું કામ કરે છે. અમને એ જણાવતા આનંદ થાય છે કે મહારાષ્ટ્રના નાસિકમાં જમીની સ્તરે કરવામાં આવેલા અમારા પ્રયાસોના સારા પરિણામ